બોર તળાવના મફતનગરમાં જાહેરમાં જુગાર રમતી 2 મહિલા અને 3 પુરુષને બોર તળાવ પોલીસે ઝડપી લીધા। બોર તળાવ પોલીસ પથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે બોર તળાવ મફતનગરમાં અમુક વ્યક્તિઓ જાહેરમાં જુગાર રમી રહ્યા છે। જે બાતમીના આધારે બોર તળાવ પોલીસે રેડ કરતા જુગાર રમી રહેલા ધર્મેન્દ્રભાઈ નટુભાઈ ચૌહાણ, કાર્તિકભાઈ પ્રતાપભાઈ રાઠોડ, સંજયભાઈ જીવાભાઈ અણઝારા, કંચનબેન વિનુભાઈ મકવાણા, નીતાબેન ઉર્ફે અકુબેન, મોરાભાઈ ચૌહાણ ને રોકડા રૂપિયા 8,200ની મત્તા સાથે ઝડપી લઈ ધોરણોસરની કાર્યવાહી હાથ ધરી હતી।